पाटण शहर में कोरोना नु संक्रमण वधता सामाजिक संस्थाओं फरी एक वार आवी लोकोनी वाहरे। पुनावा लोक विज्ञान केंद्र पाटण द्वारा आयुर्वेदिक उकाड़ा नु करायु विनामूल्य वितरण। तो आयुर्वेदिक उकाड़ा नी साथे गुजकोस्ट द्वारा बहार पाड़वामां आवेल कैलेंडरों नु करायु विनामूल्य वितरण। पाटण तालुकाना सुधनीपुर गाममां गायनुं मरण थता सर्जायो विवाद। पशुपालक द्वारा गामना एक खेडूते गायने वीज करंट आपी मौत निपजाया होवाना कराया आक्षेपो। तो गौ रक्षको द्वारा कलेक्टर ने आवेदन पत्र आपी आरोपी सामे कड़क कार्यवाही करवा कराई मांग। पाटण जिल्लामां छेल्ला केटलाक समयथी अजगरो निकळवाना बनावो आवी रह्या छे प्रकाशमां। सरस्वती तालुकाना जामठा गामे महाकाय अजगर देखाता ग्रामजनोमां जोवा मळ्यो भय। तो जिल्ला वन विभागनी सूचनाथी अर्थ प्रोटेक्टर संस्थाना जीवदया प्रेमीओ द्वारा अजगरनुं करायुं रेस्क्यू। नमस्कार दर्शक मित्रों, पीडीएन न्यूज में आप सर्वेनु स्वागत है। हूँ छु पार्थिव जोशी और हवे जोईशु आजना समाचार विगतवार। वैश्विक कोरोना महामारी में पाटण शहर की सामाजिक और स्वैच्छिक संस्थाओं द्वारा मास्क वितरण, आयुर्वेदिक उकाड़ा वितरण और सैनेटाइजर वितरण विना मूल्य करवामां आवी रह्युं छे। शहरीजनों की वाहरे आ सामाजिक संस्थाओं आवी छे त्यारे दिवाळीना त्योहारों पछी जाने पाटण जिल्ला सहित पाटण शहर में कोरोना विस्फोट थयो होय तेवुं देखाई रह्युं छे। जेना पगले गुजरात काउंसिल ऑन साइंस एंड टेक्नोलॉजी गुजकोस्ट गांधीनगर प्रेरित अने श्री अखिल आंजना केडवणी मंडळ पाटण संचालित पुनाभा लोक विज्ञान केन्द्र पाटण द्वारा आजरोज आयुर्वेदिक उकाड़ा वितरण केम्पनुं आयोजन करवामां आव्युं हतुं। तो आ केम्प आदर्श विद्यालयना जाहिर मार्ग पर राखवामां आवता 300 થી 350 जेटला राहदारीओ सहित शहरीजनोए उकाड़ानो लाभ लई कोरोना सामे रोग प्रतिकारक शक्ति वधारवानो प्रयत्न कर्यो हतो। तो पुनावा लोक विज्ञान केन्द्र पाटण द्वारा आयुर्वेदिक उकाड़ानी साथे साथे गुजकोस्ट द्वारा बहार पाड़वामां आवेल केलेंडरनुं पण विनामूल्ये वितरण करवामां आव्युं हतुं। त्यारे पुनावा लोक विज्ञान केन्द्रना कोओर्डिनेटर वनवीरभाई चौधरीए सरकारनी गाइडलाइन मुजब सोशियल डिस्टन्स, सैनेटाइजर अने साथे आयुर्वेदिक उकाड़ानुं वितरण आदर्श विद्यालयना जाहेर मार्ग पर करवामां आव्युं होवानुं जणावी आगामी समय में पण वधु लोकोने आ उकाड़ानो लाभ मळे तेवी जग्याए पुनावा लोक विज्ञान केन्द्र द्वारा आयुर्वेदिक उकाड़ानो वितरण करी कोरोनानी महामारीना समय लोकोने उपयोगी थवानुं जणाव्युं हतुं। गुजरात काउंसिल ऑन साइंस एंड टेक्नोलॉजी प्रेरित अखिल आंजना केडवणी मंडळ संचालित पुनावा जिल्ला लोक विज्ञान केन्द्र में आप पीटीएन न्यूज चैनलना पत्रकार मित्रों हूँ स्वागत करूँ छूँ। आज COVID-19 की जो महामारी है ये फूली फाली है એને મહદઅંશે દૂર કરવા માટે દરેક જિલ્લાની અંદર COVID-19ને દૂર કરવા માટે ઉકાળાનું આયોજન કરવામાં આવે છે। એમાં આજે પણ અમે પુનાભા લોક વિજ્ઞાન દ્વારા એ આયોજન કરવામાં આવેલું છે। એમાં 8:30 વાગ્યાથી સવારના 8:30 વાગ્યાથી શરૂ કરેલી છે, જે અમે લગભગ 12:30 વાગ્યા સુધી ચાલુ રાખીશું। અત્યાર સુધીમાં 300 થી 350 જે આમ આદમી છે એમને ઉકાળાનું વહેંચણી કરેલી છે અને સાથે સાથે ગુસકોશ દ્વારા જે કેલેન્ડર બહાર પાડેલું છે એ કેલેન્ડરને પણ અમે વહેંચણી કરી રહ્યા છીએ અને એ રીતે એક સેવાનું કામ એ પુનાભા જિલ્લા લોક વિજ્ઞાન કેન્દ્ર એ આદર્શ વિદ્યા સંકુલ ખાતે એ કરી રહી છે અને અમે આગળ પણ આ ચાલુ રાખીશું અને આ ફરીથી 17 તારીખે અમે જે ગાર્ડન છે એ ગાર્ડનમાં જઈ અને પણ આમ જનતા જ્યાં બેઠેલી હોય એના પણ એ પ્રોત્સાહિત કરીશું અને COVID-19થી જે સરકારે આપણને યોજનાઓ આપી છે એને આપણે અમલમાં મૂકવા માટે એમને પ્રોત્સાહિત કરીશું। જય હિન્દ। અને સરકારી જે યોજનાઓ છે એની અંદર અથવા સરકારી પરિપત્ર મતો મુજબ અમે ડિસ્ટન્સ પણ રાખેલું છે, સાથે સાથે સેનેટાઇઝની પણ વ્યવસ્થા કરેલી છે અને આ આમ જનતાની અંદર ખાસ કરીને જે
બેકવર્ડ લોકો છે એ એનો લાભ વધારે લઈ રહ્યા છે એ અમારો આનંદનો વિષય છે. પાટણ જિલ્લામાં વાતાવરણમાં અચાનક પલટો આવ્યો હતો. પાટણ શહેરમાં વહેલી સવારે ધુમ્મસિયું વાતાવરણ થતાં ઠંડકમાં વધારો જોવા મળ્યો હતો. વાતાવરણમાં ધુમ્મસના કારણે ભેજનું વાતાવરણ થતાં જગતનો તાત ચિંતામાં મુકાયો હતો અને ગાઢ ધુમ્મસથી ભર શિયાળે અષાઢી માહોલ જોવા મળ્યો હતો, જેથી માવઠા કરતા ધુમ્મસને કારણે ખેતી પાકોને નુકસાન થવાની ખેડૂતો ભીતિ સેવી રહ્યા છે. ત્યારે શહેરના ઐતિહાસિક અને વિશ્વવિખ્યાત રાણીની વાવ ખાતે વહેલી સવારે ગાઢ ધુમ્મસનું વાતાવરણ જોવા મળ્યું હતું. તો હાઈવે વિસ્તારોમાં પણ ધુમ્મસના કારણે વિઝિબિલિટી ઓછી હોવાથી વાહન ચાલકોને પણ મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો હતો, જેથી ધુમ્મસના કારણે હાઈવે વિસ્તારોમાં વાહન ચાલકોમાં અકસ્માત થવાના ભય પણ જોવા મળ્યા હતા. ગુજરાતી આલ્બમના ખ્યાતનામ કલાકાર અને મહેસાણાના વિસનગરમાં રહેતા સાગર પટેલે ગતરોજ પાટણ ખાતે રહેતા અને યુનિવર્સિટીના સિન્ડિકેટ મેમ્બરની ઓફિસ ખાતે શુભેચ્છા મુલાકાત લીધી હતી. તો ગુજરાતી કલાકાર સાગર પટેલની શુભેચ્છા મુલાકાત દરમિયાન તેઓનું શાલ અને બુકે દ્વારા જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી દશરથજી ઠાકોર દ્વારા સન્માન કરી આવકારતા સાગર પટેલે આભારની લાગણી વ્યક્ત કરી ઐતિહાસિક નગરી પાટણની મુલાકાત તેઓના માટે અસ્મરણીય બની હોવાનું જણાવ્યું હતું. નમસ્કાર દર્શક મિત્રો, હું સાગર પટેલ અને આજે પાટણ જિલ્લાની મુલાકાતે આવ્યો છું. ત્યાં આગળ અમારા સ્નેહલભાઈએ મારું ખૂબ સ્વાગત કર્યું, જેમને હું સ્નેહલ કાકા કહું છું. એમની ઓફિસ ઉપર જઈ એમની મુલાકાત લીધી અને ખૂબ સારી એવી ચર્ચા કરી અને ખૂબ મજા આવી એમની સાથે. ત્યાં આગળ જિલ્લા ભાજપ પ્રમુખ ડૉક્ટર દશરથજી ઠાકોર એમની સાથે પણ મુલાકાત કરી અને શહેર ભાજપ પ્રમુખ શ્રી કિશોરભાઈ મહેશ્વરી એમની સાથે પણ મુલાકાત કરી અને બધા આગેવાનો સાથે મુલાકાત કરી અને ખૂબ આનંદ મળ્યો અને ખૂબ મજા આવી. અને આ બધા યુવાન મિત્રોએ પણ પાટણના યુવાન મિત્રોએ મારું ખૂબ સ્વાગત કર્યું, તો મને ખૂબ એમની જોડે ચર્ચા વિચારણા કરવાની પણ મજા આવી. તો આ બધાએ મને મારું સ્વાગત કર્યું છે, માટે હું સાગર પટેલ આ બધાને દિલથી આભાર માનું છું. પાટણ તાલુકાના સુજનીપુર ગામના પશુપાલન કરતા અલ્પેશજી ઠાકોર, જેઓ પોતાની ગાયો અને ભેંસો ચરાવવા માટે ગામની સીમમાં ગયા હતા, તે દરમિયાન ગામના એક ખેડૂતના ખેતરમાં ગાયો ચરાવ્યા બાદ મોડી સાંજે પશુપાલક પોતાની ગાયો ચરાવીને પરત ફરતા એક કાબરી ગાયના ના દેખાતા યુવાને ખેતરમાં તપાસ હાથ ધરી હતી, જ્યાં ખેતરમાં તપાસ કરતા પોતાની કાબરી ગાય મૃતપાય હાલતમાં જોવા મળી હતી. આ પશુપાલકે ખેતર માલિક સામે પાટણ તાલુકા પોલીસ સ્ટેશન ગોલાપુર ખાતે ફરિયાદ નોંધાવવા પામી હતી, પરંતુ ફરિયાદ નોંધાવવા છતાં પોલીસ દ્વારા આરોપી ખેતર માલિક સામે કોઈપણ જાતની કાર્યવાહી કરવામાં ન આવતા પાટણ જિલ્લા ગૌરક્ષક તેમજ સુજનીપુર ગામના કેટલાક પશુપાલકો પાટણ જિલ્લા કલેક્ટર કચેરીએ આવ્યા હતા અને આરોપીને સજા કરવાની માંગ સાથે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. ત્યારબાદ ચીટનીસ ટુ કલેક્ટરને આવેદનપત્ર આપી
આરોપી સામે કડક કાર્યવાહી કરવા માંગ કરી હતી. તો વધુમાં ખેતર માલિક રાજકીય વગ ધરાવતો હોય તેની સામે પોલીસ દ્વારા કોઈ પણ જાતની કાર્યવાહી ના કરવામાં આવી હોવાના પણ આક્ષેપો કરવામાં આવ્યા હતા. તો આ બાબતે આરોપી સામે કડક કાર્યવાહી કરવામાં નહીં આવે તો ગૌરક્ષકો દ્વારા ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી. મારું નામ રિંકેશ અનિલભાઈ પટેલ, ગામ ગુણકેર, પાટણ જિલ્લા ગૌરક્ષા ફોર્સ કમાન્ડોનો અધ્યક્ષ છું. 6 તારીખના રોજ સુજનીપુર ગામની અંદર ભલાભાઈ રામાભાઈ ચૌધરીના ખેતરની અંદર ઠાકોર અલ્પેશભાઈની ગાય જવા ખાતર એમને કરંટ આપીને મારેલ છે. અને એના સિવાય એના પછી ગોલાપુરની અંદર અમે FIR દાખલ કરી હતી, પરંતુ પોલીસવાળા પોલીસ પ્રશાસન અમારી FIR નોંધ લેતા નહોતા. પછી FIR નોંધ લીધી, એના તોય છતાં FIR ઓનલાઈન હજી આવી નથી. અને એમનો રાજકીય દબદબો હોવાના કારણે એ રહ્યા ફૂલ પ્રેશર આપે છે. અને હજી જે આરોપી છે એના સજા થઈ નથી, કોઈ પોલીસવાળા એના કોઈ પંચનામા માટે કોઈ હજી આવ્યા નથી. એટલે અમારી ઉગ્ર અમારી માંગ છે કે જે હત્યારાઓ છે એમને કડકમાં કડક સજા થાય, નહીં તો અમે આનાથી બી ઉગ્ર આંદોલન કરીશું અને કાયદો ન્યાય અમારે હાથમાં ના લાવવો પડે. એના માટે અમે કલેક્ટર કચેરીશ્રીને આજે અમે આવેદનપત્ર આપ્યું છે. જય ગૌ માતા, અન્યાય આપો ન્યાય. પાટણ શહેર સહિત જિલ્લામાં અકસ્માતોની વણથંભી વણઝાર યથાવત રહેતા અસંખ્ય આશાસ્પદ યુવાનો મોતના મુખમાં ધકેલાતા હોય છે, ત્યારે પોલીસ અને વહીવટીતંત્ર દ્વારા અકસ્માતો નિવારવા લોકોમાં જાગૃતિ લાવવા અનેક પ્રયાસો તંત્ર દ્વારા હાથ ધરવામાં પણ આવતા હોય છે, તેમ છતાં લોકોમાં ટ્રાફિકની અવેરનેસ ન આવતા અકસ્માતો સર્જાતા હોય છે. ત્યારે પાટણ જિલ્લાના હરીજ ગામે આવેલ જનતા પેટ્રોલ પંપ પાસે એક ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. તો મળતી માહિતી મુજબ હારીજમાં આવેલ જનતા પેટ્રોલ પંપ પાસે આઈસર ગાડી ચાલકે બાઇક સવારને ટક્કર મારી હતી અને આ ટક્કરથી બાઇક સવારને ગંભીર ઇજાઓ થવા પામી હતી. તો આ અકસ્માતમાં નવામાકા ગામના યુવકને ગંભીર ઇજાઓ થતાં તેને સારવાર અર્થે ધારપુર હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. તો ઘટનાની જાણ થતાં હારીજ પોલીસ ઘટનાસ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી હતી. પાટણ જિલ્લામાં દિન પ્રતિદિન કોરોના પોઝિટિવના દર્દીઓની સંખ્યામાં સતત વધારો થઈ રહ્યો છે અને અત્યાર સુધી કુલ પાટણ જિલ્લામાં 3972 જેટલા પોઝિટિવ કેસો નોંધાયા છે. તો પાટણ શહેરમાં અલગ અલગ વિસ્તારમાં 7 કેસો પોઝિટિવ નોંધાયા હતા. તો પાટણ જિલ્લાના અલગ અલગ તાલુકાઓમાં 8 કેસો નોંધાવા પામ્યા હતા. ત્યારે આ સમગ્ર વિસ્તારમાં આરોગ્યની ટીમે મુલાકાત લઈ તેઓની ટ્રાવેલિંગ હિસ્ટ્રી સહિત કેટલા સમયથી બીમાર હતા તેની નોંધ લીધી હતી. તો કોરોના પોઝિટિવ આવેલા તમામ વિસ્તારોને તંત્ર દ્વારા સેનેટાઇઝ પણ કરવામાં આવ્યા હતા. આમ પાટણ જિલ્લા સહિત શહેરમાં દિન પ્રતિદિન કોરોનાનો કહેર વધતા લોકોમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો. તો પાટણ જિલ્લામાં કોરોનાનો કહેર યથાવત રહેતા જિલ્લા માટે ચિંતાના સમાચાર પણ સામે આવી રહ્યા છે. પાટણ શહેરમાં કોરોનાનું સંક્રમણ વધતા શહેરીજનોની સાથે સાથે વહીવટીતંત્ર પણ ચિંતિત બન્યું છે. ત્યારે પાટણ નગરપાલિકાના ચીફ ઓફિસર સહિત વોર્ડ ઇન્સ્પેક્ટરોની ટીમ દ્વારા વહેલી સવારે પાટણના શાક માર્કેટમાં ઓચિંતી મુલાકાત લીધી હતી. તો મુલાકાત દરમિયાન માસ્ક વગર ધંધો કરતા અનેક શાક માર્કેટમાં ફરતા વેપારીઓ અને ખેડૂતો સહિત ખરીદી અર્થે આવતા શહેરીજનો માસ્ક વગર ફરતા લોકો સામે પાલિકા તંત્રએ લાલ આંખ કરી તેઓની સામે દંડાત્મક કાર્યવાહી હાથ ધરી હતી અને વેપારીઓ સહિત ખેડૂતો અને ખરીદી અર્થે આવતા 8 જેટલા લોકો સામે દંડાત્મક કાર્યવાહી કરી 8000 રૂપિયા જેટલો દંડ પણ વસૂલ કરવામાં આવ્યો હતો.
तो कायदो अने व्यवस्था जळवाई रहे ते माटे चुस्त पोलीस बंदोबस्त साथे मास ड्राइव साक मार्केट खाते हाथ धरवामां आवी हती। પાટણ જિલ્લામાં છેલ્લા કેટલાય સમયથી અજગરો નીકળવાના બનાવો પ્રકાશમાં આવી રહ્યા છે, ત્યારે આ નીકળતા અજગરોને વન વિભાગે અને અર્થ પ્રોટેક્ટર સંસ્થા દ્વારા તેઓનું રેસ્ક્યુ કરી તેઓને સુરક્ષિત જગ્યાએ છોડવામાં આવી રહ્યા છે। ત્યારે સરસ્વતી તાલુકાના જામઠા ગામની સીમમાં રોડ વચ્ચે મોડી સાંજે મહાકાય અજગર નજરે પડ્યો હતો, તો આ સંદર્ભે વન વિભાગ અને પાટણમાં છેલ્લા 7 વર્ષથી સાપ પકડીને તેમને સુરક્ષિત સ્થળે મૂકવાની સેવાનું ઉમદા કાર્ય કરી રહેલા અર્થ પ્રોટેક્ટર્સ અને જીવદયા સંસ્થાના કાર્યકરોને ટેલિફોનિક જાણ કરવામાં આવી હતી। તો જાણ કરતા વન વિભાગના જિલ્લા ડીએફઓ જેજે રાજપૂતની સૂચનાથી અર્થ પ્રોટેક્ટર સંસ્થામાં કામ કરતા રાજેન્દ્રભાઈ પટેલ, રવિન્દ્ર પટેલ, પ્રતિક પટેલ અને જીવદયા સંસ્થાના બંટીભાઈ શાહ સહિત તેમની ટીમના સભ્યો જામઠા ગામે મોડી સાંજે પહોંચી ભારે જહેમત બાદ 12 ફૂટના વિશાળ મહાકાય અજગરને પકડી પાડી વન વિભાગને સોંપ્યો હતો। તો આ પ્રસંગે અર્થ પ્રોટેક્ટર સંસ્થાના જીવદયા પ્રેમીએ સેફ રીતે અજગરનું રેસ્ક્યુ કર્યા હોવાનું જણાવી આ અજગરના 12 ફૂટ લાંબો હોવાનું અને અંદાજે તેનું વજન 60 કિલો હોવાનું જણાવ્યું હતું। જોમઠા ગામમાંથી અમારા ફોન આવ્યો હતો અને જોમઠા ગામમાંથી એક ફોન આવીને એમને કીધું હતું કે ભાઈ અહીંયા અજગર આવ્યો, તો અમે અને આ બંટીભીના માણસને અમારા માણસ અમારી ટીમ જીવદયા અને અર્થ પ્રોટેક્ટરના દરેક મિત્રો ભેગા થઈ ગયા છે, એને રેસ્ક્યુ કરી અને અહીંયા ફોરેસ્ટ ઓફિસ અમે સોંપ્યો છે અને અજગર 12 ફૂટ લાંબો છે અને 50 થી 60 કિલો વેઇટ છે, જે એને રેસ્ક્યુ એકદમ સેફ રીતે રેસ્ક્યુ કરી અને અહીંયા અમારા પાટણના ફોરેસ્ટ ઓફિસમાં અમે લઈને એમને ફોરેસ્ટ અધિકારીને સોંપ્યો છે। હવે અમે અહીંયાથી અમને સોંપીને અમે ઘરે જવાના રહીશું। મારા મુકામેથી આ અજગર મળેલું એને અહીંયા આપણે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટમાં લાવેલા અને એને થોડું ઇન્જર્ડ છે, તેને ડ્રેસિંગ કરી અને એને પાછો કાલે જંગલમાં સુપ્રત કરી દીધું છે। સમાચાર પૂર્ણ કરતા પહેલા આજના મુખ્ય સમાચાર પર ફરી એક નજર। પાટણ શહેરમાં કોરોનાનું સંક્રમણ વધતા સામાજિક સંસ્થાઓ ફરી એકવાર આવી લોકોની વહારે। પુનાવા લોક વિજ્ઞાન કેન્દ્ર પાટણ દ્વારા આયુર્વેદિક ઉકાળાનું કરાયું વિનામૂલ્ય વિતરણ। તો આયુર્વેદિક ઉકાળાની સાથે ગુજકોસ્ટ દ્વારા બહાર પાડવામાં આવેલ કેલેન્ડરોનું કરાયું વિનામૂલ્ય વિતરણ। પાટણ તાલુકાના સુધનીપુર ગામમાં ગાયનું મરણ થતા સર્જાયો વિવાદ।
पशुपालक द्वारा गामना एक खेडूते गाय ने वीज करंट आपी मौत निपजाया होवाना कराया आक्षेपो। तो गौ रक्षकों द्वारा कलेक्टर ने आवेदन पत्र आपी आरोपी सामे कड़क कार्यवाही करवा कराई मांग। पाटण जिल्लामां छेल्ला केटलाक समयथी अजगरो निकळवाना बनावो आवी रह्या छे प्रकाशमां। सरस्वती तालुकाना जामठा गामे महाकाय अजगर देखाता ग्रामजनोमां जोवा मळ्यो भय। तो जिल्ला वन विभागनी सूचनाथी अर्थ प्रोटेक्टर संस्थाना जीवदया प्रेमीओ द्वारा अजगरनुं करायुं रेस्क्यू। तो आ साथे आजनुं समाचार बुलेटिन समाप्त करीए छे। मने रजा आपशो। धन्यवाद।